આજનો આપણો જે એપિસોડ છે that is also in relation to one of the website કે જે તમને બિલકુલથી હેલ્પફુલ થઈ શકે છે આવી કોઈ સિચ્યુએશનમાં. Well, hello and welcome to Raksha with Snehal Vakilna, only on Raksha. અને અત્યારે આ જે સિઝન હોય છે તેમાં કોઈક ને કોઈક રીતના આપણે એમ કહી શકીએ છીએ કે આપણે આપણું જે ગેજેટ હોય છે, આપણું જે સ્માર્ટફોન હોય છે તેનું વધુ તકેદારીથી ધ્યાન રાખવાનું હોય છે, કારણ કે કંઈક ને કંઈક રીતના કદાચ એ ભીનો થઈ શકે છે અને એના જે સ્પીકર્સ છે તે બિલકુલથી પાણીના લીધે એનામાં કોઈક એરર આવી શકે છે, ક્યાં તો એમ આપણે કહી શકીએ કે સૌથી વધુ જે અફેક્ટ થતા હોય છે પાણી યા કોઈ પણ લિક્વિડથી, તો ધેટ આર યોર સ્પીકર્સ. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે તમે જેવી તમારા ગેજેટ છે, તમારું જે સ્માર્ટફોન છે તેના સ્પીકર્સનું અટમોસ્ટ કેર રાખો. આજનો આપણો જે એપિસોડ છે દેટ ઇઝ ઓલ્સો ઇન રિલેશન ટુ વન ઓફ ધ વેબસાઇટ કે જે તમને બિલકુલથી હેલ્પફુલ થઈ શકે છે આવી કોઈ સિચ્યુએશનમાં. જ્યારે બી તમારો ફોન કોઈક બી રીતના પાણીથી અફેક્ટ થતો હોય છે ત્યારે યુ શુડ ટેક કેર કે સૌ પ્રથમ તો તમે તમારો જે બી ફોન છે યા તમારો જે બી ગેજેટ છે તેને તમારી રીતના બેસ્ટ એફર્ટ્સ આપીને એને ડ્રાય કરો. અને ત્યારબાદ ધેર ઇઝ વન વેબસાઇટ જે તમે બિલકુલથી નોટ કરી શકો છો, વિચ ઇઝ www.fixmyspeakers.com. આ જે વેબસાઇટ છે તેમાં તમને તમારા સ્માર્ટફોન દ્વારા જ લોગિન કરવાનું છે અને ત્યારબાદ તેની અંદર તમને એક પાણીની આપણે એમ કહી શકીએ કે જે વોટર છે તેની સાઇન દેખાશે અને ત્યાં તમને એવું મેન્શન કર્યું હશે કે ઇજેક્ટ વોટર ફ્રોમ ધ સ્પીકર્સ. તો આ જે આપણે એમ કહીએ કે સાઇન છે તેની ઉપર તમને બિલકુલથી ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારો જે સ્માર્ટફોન છે તેની અંદરથી ખૂબ જ હાઈ ફ્રીક્વન્સીનો જે સાઉન્ડ છે તે આવશે અને તે બી અટકીને આવશે. અને આ જે સાઉન્ડ છે તે મેક શ્યોર કરશે કે તમારા સ્પીકરની અંદર કોઈ પણ રીતનું પાણી યા જે લિક્વિડ છે તે રહી નહીં અને તેની અંદરથી એ ડ્રેગ આઉટ થઈ જાય. આપણે એમ નહીં કહી શકીએ કે 100% ઇફેક્ટિવ છે, એટલે જ મેં ઇનિશિયલી પણ તમને કીધું હતું કે પહેલાં તો તમે તમારી બેસ્ટ એફર્ટ્સ આપજો તમારો જે ફોન છે તેને ડ્રાય કરવા માટે, અને પછી તમારું જે સ્પીકર છે તે કંઈક ને કંઈક રીતના કદાચ અગર અફેક્ટ થયું હોય તો આ જે વેબસાઇટ છે તે તમને કોઈક ને કોઈક અંશે બિલકુલથી હેલ્પફુલ થઈ શકશે. સો કીપ ધીસ વેબસાઇટ ઇન માઇન્ડ વિચ ઇઝ www.fixmyspeakers.com. આઈ હોપ કે આજનો આપણો જે એપિસોડ છે તે તમને કંઈક ને કંઈક અંશે હેલ્પફુલ થશે. આપણે જલ્દી પાછા મળશું કોઈ બીજી સાયબર ક્રાઇમ સ્ટોરી સાથે યા તો કોઈ સાયબર ક્રાઇમ અવેરનેસ ટિપ સાથે. ટિલ ધેન કીપ વોચિંગ સાયબર રક્ષા વિથ સ્નેહલ 2023